हेलो फ्रेंड्स, स्वागत है તમારું મારી YouTube ચેનલમાં। આ વિડીયોમાં જોઈએ બીટા ટેસ્ટર કેવી રીતે બનવું અથવા તો બીટા ટેસ્ટરનો લાભ કેવી રીતે મેળવવો। પ્લે સ્ટોરમાં જે બીટા ટેસ્ટર ઓપ્શન આપેલું છે તેનો લાભ કેવી રીતે મેળવવો। તો પહેલાં તો જોઈએ કે બીટા ટેસ્ટર છે શું। તો બીટા ટેસ્ટર એ એપ ડેવલપર દ્વારા પોતાની એપમાં જે કાંઈ નવા સુધારા વધારા કર્યા હોય તે પબ્લિક માટે પબ્લિશ કરતાં પહેલાં ગૂગલ પ્લે સ્ટોરની એક એવી સુવિધા છે કે જેમાં બીટા ટેસ્ટર કે જેમાં અમુક મર્યાદામાં લોકો જોડાયેલા હોય છે અને એવા બીટા ટેસ્ટર લોકોને આ એપ શેર કરવામાં આવે છે અને તેમના સુઝાવો માંગવામાં આવે છે। જો એપ ડેવલપરને સારો રિસ્પોન્સ મળે તો પોતાની એપને પબ્લિશ કરવામાં આવે છે। ટૂંક સમયમાં વોટ્સએપ દ્વારા એક ફિંગરપ્રિન્ટનું ઓપ્શન આપવામાં આવશે કે ફિંગરપ્રિન્ટ લોક આપવામાં આવશે। તો આ સૌથી પહેલાં તો આ લાભ એવા લોકોને મળશે કે જે ગૂગલ પ્લે સ્ટોરના બીટા ટેસ્ટર હોય તો તેમનો રિસ્પોન્સ મંગાવવામાં આવશે અને ત્યારબાદ જ પબ્લિક માટે પબ્લિશ કરવામાં આવશે। પ્લે સ્ટોરની આ બીટા ટેસ્ટર સુવિધાનો લાભ કેવી રીતે મેળવવો એટલે કે આમાં જોડાવું કઈ રીતે આ વિડીયોમાં પૂર્ણ માહિતી આપવામાં આવશે। તો વિડીયોને લાસ્ટ સુધી જોવા વિનંતી કે જેથી કોઈ સ્ટેપ મિસ ન થઈ જાય અને આ બીટા ટેસ્ટર નો લાભ ન મળે। તો વિડીયોને લાસ્ટ સુધી જોવા વિનંતી અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ fun4hd ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર પ્રેસ કરી લેજો જેથી તમને લેટેસ્ટ વિડીયોની માહિતી સૌથી પહેલાં મળે। તો સૌથી પહેલાં ગૂગલને ઓપન કરો। ગૂગલને ઓપન કર્યા બાદ સર્ચ બોક્સમાં લખો બીટા ટેસ્ટર। બીટા ટેસ્ટર સર્ચ બોક્સમાં લખીને એન્ટર કરી દો। ત્યારબાદ તમને નીચે સ્ક્રોલ કરશો તો બીટા ટેસ્ટર ધ ગૂગલ એપ એન્ડ્રોઇડ એના પર ક્લિક કરી દો। એના પર ક્લિક કરશો તો ત્યાં આ રીતે તમને ઇન્ટરફેસ જોવા મળશે। તો આની અંદર જે સાઇન અપ બીટા ટેસ્ટિંગ એના પર ક્લિક કરશો તો આ રીતે પ્રોગ્રામ ઓપ્ટ ઇન પેજનું ઓપ્શન જોવા મળશે તેના પર ક્લિક કરી દો। તેના પર ક્લિક કરશો તો આ રીતે તમે બીટા ટેસ્ટર જોઈ લેશો તો આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે। આ રીતે તમને એક બોક્સ જોવા મળશે તેના પર ક્લિક કરી દો તો અહીંયા બધા જ ઈમેલ આઈડી લોગિન હશો એટલે અહીંયા શો થશે। આની અંદરથી એક સિલેક્ટ કરી લો। ત્યારબાદ નીચે બીકમ અ ટેસ્ટર પર ક્લિક કરી દો। જીમેલ એકાઉન્ટને લોગ આઉટ કેવી રીતે કરવા એના માટેની એક સેપરેટ વિડીયો બનાવેલી છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક મળી જશે। તો અહીંયા ડાઉનલોડ ઇટ ઓન ગૂગલ પ્લે પર ક્લિક કરી દેશો તો ત્યાં ક્લિક કરશો એટલે તમને ગૂગલ પ્લે સ્ટોર પર લઈ જશે। તો આ રીતે તમને ગૂગલ બીટા આ રીતે જોવા મળશે તો તેને ઇન્સ્ટોલ કરી લો। તો ફરીવારમાં એ ગેમ તો અહીંયા તમને જો તમે બીટા ટેસ્ટર નહીં હો તો આ રીતે જોવા નહીં મળે। તો ફરીવાર ગૂગલ પર ત્યાં જઈને ફરીવાર લખો વોટ્સએપ બીટા ટેસ્ટર। ત્યાં બીટા ટેસ્ટર પર ક્લિક કરી દેશો તો આ રીતે તમને ઇન્ટરફેસ જોવા મળશે। અહીંયા ફરીવાર એકાઉન્ટને જે બી તમારે બીટા ટેસ્ટરમાં જોઈન થવું હોય એ એકાઉન્ટને સિલેક્ટ કરીને નીચે ડાઉનલોડ ગૂગલ પ્લે સ્ટોર પર જાઓ તો આ રીતે તમે વોટ્સએપ મેસેન્જર બીટાનો એપ્લિકેશન જોવા મળશે તો તેને ઇન્સ્ટોલ કરી લેવાની। માય એપ ગેમ્સ ત્યાં તમને બીટાનું ઓપ્શન જોવા મળશે તેની અંદર હવે સર્ચ બોક્સમાં જઈને લખો વોટ્સએપ મેસેન્જર લખશો તો આ રીતે તમને ઇન્સ્ટોલનો ઓપ્શન જોવા મળશે, ઇન્સ્ટોલ કરી દો અહીંયાથી। તો જેવી રીતે આ વોટ્સએપ મેસેન્જર ઇન્સ્ટોલ થઈ જશે તો તમને અહીંયા બીટા ટેસ્ટરમાં જોવા મળશે જે ઓપ્શન આપેલું છે તેની અંદર। તો આ રીતે તમને વોટ્સએપ મેસેન્જર બીટા ટેસ્ટરના ઓપ્શનમાં જોવા મળશે। તો આ રીતે તમને ઇન્સ્ટાગ્રામ બીટા ટેસ્ટરમાં જોઈન થશો તો આ રીતે જોઈનનું ઓપ્શન આપેલું હશે તો અહીંયાથી જોઈન થઈ જાઓ અને એને ઇન્સ્ટોલ કરી લો। તો આવી જ રીતે હવે જોઈએ બીજી મેસેન્જર જે એફબીની આપેલી છે તો એની અંદર તમે નીચે સ્ક્રોલ કરશો તો બીટા પ્રોગ્રામ ઇઝ ફૂલ। તો આ ફૂલનો જે પ્રોબ્લેમ આવે છે એના માટે તમે ફરીવાર ગૂગલમાં જઈ અને અહીંયા ટાઈપ કરશો એફબી મેસેન્જર બીટા ટેસ્ટર તો તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, એના પર ક્લિક કરી દો। તો અહીંયા તમને બીકમ અ ટેસ્ટર પર ક્લિક કરશો એટલે આ રીતે જોવા મળશે। તેમાં બી તમારે જે એકાઉન્ટ સિલેક્ટ કરવાનું હોય તે એકાઉન્ટને સિલેક્ટ કરી લો અને ત્યારબાદ પ્લે સ્ટોરમાં જઈ અને એફબી મેસેન્જરને પણ બીટા ટેસ્ટર વર્ઝનમાં